હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ગુજરાતી સ્ટાઇલ ગોળ ચૂરમાના લાડુની રેસીપી પરફેક્ટ માપ સાથે શેર કરીશ, તો તમે વિડીયોમાં એન્ડ સુધી જરૂરથી બની રહેજો. અને લાડુ એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવા તૈયાર થયા છે. એના માટે અહીંયા મેં 2 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ, એટલે કે જે ભાખરીનો લોટ પણ કહેવાય છે, એ ચાળીને લીધો છે. તમારે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ તમારે સેટ કરી લેવાનું. અને જો કરકરો લોટ ના હોય તો તમારે ઝીણા લોટમાં 1/3 કપ જેટલો રવો એડ કરી દેવાનો. અહીં મોણ માટે મેં 1/4 કપ એટલે કે 3 થી 4 મોટી ચમચી જેટલું દેશી ઘી એડ કર્યું છે. અહીંયા તમે ઘીની જગ્યાએ તેલ પણ એડ કરી શકો છો. અને એને એકદમ લોટમાં આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે. અને સરસ રીતે મિક્સ કર્યા પછી આ રીતે મુઠ્ઠી પડે એ રીતેનું આપણે અહીંયા મોણ એડ કરવાનું છે. એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે લોટ બાંધવા માટે મેં 1 કપ જેટલું પાણી લીધું છે. લાસ્ટમાં મેં કેટલું વાપર્યું એ હું તમને જણાવી દઈશ, તો થોડું પાણી એડ કરતા જઈશું. અને કઠણ એવો લોટ આપણે બાંધી લેવાનો છે. અને હા ફ્રેન્ડ્સ, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જરૂરથી કરી લેજો. તો આવો લોટ બાંધવા માટે મેં અહીંયા અડધા કપથી થોડું ઉપર એટલે કે અડધો કપ અને 2 મોટી ચમચી જેટલું પાણી વાપર્યું છે. હવે મુઠિયા આપણે બનાવવા માટે 1 મુઠ્ઠી જેટલો લોટ લઈ 2 હાથથી એને પહેલાં તમારે સરસ રીતે મસળી અને સ્મૂથ કરી લેવાનું, કે જેથી આપણું મુઠિયું બહારથી ફાટે નહીં. એટલા માટે તો સ્મૂથ થઈ જાય પછી તમારે આ રીતે આંગળીથી વચ્ચે દબાવી અને મુઠ્ઠિયું બનાવી લેવાનું, કે જેથી અંદર અને બહાર બેવ સાઈડથી મુઠ્ઠિયું સરસ રીતે ફ્રાય થઈ જાય. તો બીજું પણ હું તમને બતાવી દઉં. થોડો લોટ લઈ તમારે સરસ એને મસળી અને સ્મૂથ કરી લેવાનું. નહીં તો ઘણીવાર એવું થાય કે મુઠિયા ફ્રાય કરતી વખતે ફાટી જાય છે. એટલા માટે એને થોડું સ્મૂથ કરી પછી આ રીતે તમારે આંગળીથી દબાવી અને મુઠિયા બનાવી લેવાના. તો અહીંયા મેં બધા જ મુઠિયાને તૈયાર કરી લીધા છે. અને સાઈડમાં મેં તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ એકવાર સરસ ગરમ થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની, એકદમ ધીમી પણ નહીં રાખવાની, નહીં તો તમારા મુઠિયા તેલ પી જશે. અને વધારે હાઈ રાખશો તો મુઠિયા અંદરથી કાચા રહી જશે. એટલે એવી નાની નાની વાતોનું ધ્યાન રાખવાનું છે. તો તમારા મુઠિયા એકદમ પરફેક્ટ એવા તૈયાર થશે. હવે જેટલા આવે એટલા એડ કરી તરત જ તમારે એને નહીં ચલાવવાના, થોડી વાર માટે થવા દેવાના. પછી તમારે એને બધી સાઈડથી ફેરવી આછો ગુલાબી કલર એટલે કે હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તમારે એને ફ્રાય કરી લેવાના. તો આ રીતેના તળાઈ જાય પછી તમારે એને કાઢી લેવાના. તો આવી જ રીતે હું બધા જ મુઠિયાને તળી લઈશ. અને પછી તળ્યા પછી હાથથી ટચ કરી શકાય એટલા ઠંડા થાય એટલે તમારે આ રીતે થોડા નાના ટુકડા કરી દેવાના, કે જેથી એ જલ્દીથી ઠંડા થઈ જાય અને ઇઝીલી એનું આપણે મિક્સર જારમાં ચૂરમું બનાવી શકીએ. તો ઠંડુ થઈ જાય પછી જ તમારે એનું ચૂરમું બનાવવાનું છે. તો આપણા દાદી નાની લોકો હતા એ લોકો ખાંડની દસ્તામાં એને વાટીને ચૂરમું બનાવતા હતા, પરંતુ આજે આપણે ઇઝીલી મિક્સર જારમાં એનું ચૂરમું બનાવી લઈશું. તો મિક્સરને ચાલુ બંધ કરી તમારે ચૂરમું બનાવી લેવાનું છે. તો ઝીણો રવો હોય એ રીતેનું તમારું ચૂરમું અહીંયા તૈયાર થઈ જશે. હવે કદાચ એમાં થોડું ઘણું મોટું રહી ગયું હોય તો એના માટે આપણે આ રીતે જે ચાળણી આવે છે મીડિયમ કાણાવાળી એ લઈશું. તમે અહીંયા ઘઉં ચાળવાની જે મીડિયમ કાણાવાળી ચાળણી આવે છે એ પણ લઈ શકો છો. અને આ રીતે ચાળી કદાચ થોડું ઘણું મોટું નીકળે તો એને ફરીથી તમારે મિક્સર જારમાં ચૂરમું બનાવી અને ચાળી અને એડ કરી દેવાનું. તો અહીંયા મેં બધું જ ચૂરમું તૈયાર કરી લીધું છે. હવે ડ્રાય ફ્રૂટને પહેલાં સાતળવા માટે 1 મોટી ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. તો 1/4 કપ જેટલા બદામના ટુકડા અને 1/4 કપ જેટલા કાજુના ટુકડા લીધા છે. જો તમારે કિસમિસ એડ કરવી હોય તો તમારે એને લાસ્ટમાં એડ કરવાની, કેમ કે એને ફ્રાય થવામાં બિલકુલ પણ વધારે ટાઈમ નહીં લાગે એટલા માટે. તો આછો ગુલાબી કલર આવી જાય ત્યાં સુધી ધીમા તાપે એને આપણે સાતળી અને કાઢી લઈશું. તમે ડ્રાય ફ્રૂટને સાતળ્યા વગર પણ એડ કરી શકો છો, પરંતુ એકવાર આ રીતે સાતળી અને જરૂરથી એડ કરજો. એનો ટેસ્ટ લાડુમાં ખૂબ જ સરસ એવો આવે છે. તો હવે એ જ કઢાઈમાં અડધો કપ જેટલું દેશી ઘી એડ કરીશું અને એને ઓગળવા દેવાનું છે. પછી 1 કપ જેટલો ઝીણો સમારેલો દેશી ગોળ એડ કરીશું. તો આ માપથી તમારા લાડુ એકદમ પરફેક્ટ એવા મીઠા બનશે. વધારે મીઠા પણ નહીં અને ઓછા મીઠા પણ નહીં એવા તૈયાર થશે.
તો છે ને એકદમ સહેલું માપ 2 કપ લોટ, 1 કપ ઝીણો સમારેલો ગોળ અને અડધો કપ તમારે ઘી લેવાનું છે. તો હવે ગોળને અહીંયા આપણે મેલ્ટ થઈ જાય એટલો જ પકવવાનો છે. તો ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ ટુ લો રાખી છે. તો ગોળને અહીંયા તમારે વધારે નથી પકવવાનું. જો તમે વધારે પકવી દેશો તો તમારા લાડુ સોફ્ટ બનવાના બદલે એ કડક થઈ જશે. તો આ રીતે બબલ્સ આવે ત્યાં સુધી જેને પકવવાનું છે. આ રીતે બબલ્સ આવી જાય એટલે તરત જ ગેસને બંધ કરી દઈશું અને એને આપણે ચૂરમા ઉપર એડ કરી દેવાનું છે. અને હવે સાથે ડ્રાયફ્રૂટને આપણે ફ્રાય કરેલા છે એને પણ એડ કરી દઈશું અને અડધી નાની ચમચી જેટલો ઇલાયચીનો પાવડર એડ કરીશું. 8 થી 10 જેટલી ઇલાયચીને મેં વાટી અને પાવડર બનાવી અને એડ કર્યો છે. સાથે અહીંયા તમે જાયફળનો પાવડર પણ એડ કરી શકો છો. મારી પાસે ઘરમાં નહોતું એટલે મેં નથી એડ કર્યું. હવે ગરમ ગરમ હોય ત્યારે જ એને આપણે ફટફટ એને સરસ રીતે મિક્સ કરવાનું છે. જો તમે આ માપથી લાડુ બનાવશો તો તમારા લાડુ એકદમ પરફેક્ટ એવા તૈયાર થશે. પાછળથી તમારે બિલકુલ પણ ઘી એડ કરવાની જરૂર નહીં પડશે. અને થોડું ગરમ હોય હાથથી ટચ કરી શકાય એવું ત્યારે જ તમારે એના લાડુ બનાવી લેવાના છે. તો આ રીતે થોડું મિશ્રણ લઈ 2 હાથની આંગળીઓ વચ્ચે આ રીતે રાખી અને તમારે લાડુ બનાવી લેવાનો છે. અને અહીંયા હું ઉપરથી ખસખસ લગાવી રહી છું. તમારે લગાવવું હોય તો લગાવી શકાય, નહીં તો સ્કીપ પણ કરી શકાય. અને આ લાડુની રેસીપી ઓરિજિનલ છે એ મૂઠિયાને ફ્રાય કરીને જ બનાવવામાં આવે છે. તો જ લાડુનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે. તો બીજો લાડુ પણ હું તમને બતાવી દઉં. આ રીતે થોડું મિશ્રણ લઈ 2 હાથની આંગળીઓ વચ્ચે આ રીતે રાખી અને તમારે લાડુ બનાવી લેવાનો. અને આ ચૂરમાના લાડુમાં થોડું ઘી આગળ પડતું હોય છે ત્યારે જ લાડુ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. અને ઘરમાં પણ લાડુની ખૂબ જ સરસ એવી સુગંધ આવી રહી છે. અને જો તમને હાથથી ના ફાવતું હોય તો લાડુ બનાવવાનું મોલ્ડ આવે છે એ તમને ઇઝીલી બજારમાં મળી જશે. તો એનાથી તમે બનાવી શકો છો. તો આ રીતે અંદર થોડું ખસખસ લગાવી અને જેટલું મિશ્રણ આવે એટલું તમારે થોડું દબાવી અને આ રીતે ભરી અને ઉપરથી તમારે આંગળીઓથી સરખું કરી દેવાનું. અને પછી તમે પ્લેટ ઉપર આ રીતે ટેપ કરશો એટલે એ ઇઝીલી નીકળી જશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો જોતાં જ તમને જો ખાવાની ઈચ્છા થઈ ગઈ હોય, મોંમાં પાણી આવી ગયું હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી વધારેમાં વધારે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બાજુમાં આવેલી ઘંટીને પણ તમે દબાવી દેજો કે જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો અહીંયા મેં બધા જ લાડુને તૈયાર કરી લીધા છે. અને હા, આજની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરી પ્લીઝ જરૂરથી જણાવજો. અને આ માપથી 14 જેટલા લાડુ તૈયાર થયા છે. હવે તહેવારોની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે તો ગણેશ ચતુર્થી પર પણ તમે આ લાડુ બનાવી શકો છો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ. ગોડ બ્લેસ યુ.